રેડિયો સિટી 91.1 ટ્યુન ઇન કર્યું છે તમે. મારું નામ છે પૂજા. ગુડ મોર્નિંગ. રોજ સવારે ઉઠીને તમે સૌથી પહેલું શું કરો? પ્રેક્ટિકલી અને દિલ પર હાથ રાખીને જો આ સવાલનો જવાબ આપવામાં આવે તો મોટા ભાગના લોકોનો જવાબ એમ મળે કે ફોન ચેક કરીએ. કારણ કે હવે તો આપણા અલાર્મ ક્લોક્સ જ ફોન બની ગયા છે. એનું સ્થાન સ્માર્ટફોને લઈ લીધું છે. અને એક વાર આપનો સ્માર્ટફોન હાથમાં આવ્યો પછી તો પૂછવું જ શું. હવે આ આપણી રૂટીન લાઈફની રૂટીન સ્ટોરી છે કે ફોન એક વાર હાથમાં આવે એટલે પછી એમાં જેટલા નોટિફિકેશન્સ આવ્યા હોય એ બધા ચેક કરીને જ આપણને શાંતિ મળે. જોકે ફોનમાં એવી કઈ બાબત છે જે તમારા અને મારા જીવનનો ઇન્ટિગ્રલ પાર્ટ બની ગઈ છે? નો, ઇટ્સ નોટ ફેસબુક, ઇટ્સ નોટ ઇન્સ્ટા, ઇટ ઇઝ વોટ્સએપ. યસ, વોટ્સએપ એપ્લિકેશન જેનાથી આપણે દરરોજ મેસેજીસની આપલે કરીએ છીએ. સવારના પહોરમાં ગુડ મોર્નિંગના મેસેજીસથી શરૂઆત થાય તે ગામ આખાની કુથલી કરીએ. કોણ ક્યાં ગયેલું, કોણે શું પહેર્યું, ઓઢ્યું, ખાધું, પીધું, કોણે ત્યાં શું થયું થી માંડીને દરેકે દરેક બાબત વોટ્સએપથી જ હવે કંટ્રોલ થાય છે. અને હમણાં તો એની પ્રાઇવસી પોલિસીને લઈને ચર્ચામાં પણ છે. તો આજે મારે તમને વોટ્સએપની વાર્તા કરવી છે ઓન રેડિયો સિટી વાર્તા .com. ક્યાંથી એની શરૂઆત થઈ, કોણે એની શરૂઆત કરી અને હવે ક્યાં છે એ બધાને લઈને વાતો. કેવી રીતે આપણી લાઈફને કંટ્રોલ પણ કરે છે, તો ચાલો એની શરૂઆત કરીએ. બ્રાયન એક્ટન અને જેન કુમ નામના બે મિત્રોએ 2008 સાલમાં યાહુ નામની ટેક જાયન્ટ કંપનીમાં બહુ સારી પોઝિશન પર કામ કરતા કરતા એમ વિચાર્યું કે સાલી આ જોબમાં હવે કંટાળો આવે છે. અને જેમ દરેક યંગસ્ટરનું સપનું હોય છે કે ભાઈ જોબ છોડીને યાર આપણે તો દુનિયા ફરવી છે, જયારે ઈચ્છા પડશે ત્યારે વળી પાછી નોકરી મેળવી જ શકાય છે ને, ક્યાં નથી મેળવી શકાતી. એવા સપના સાથે આ બંને યાહુ ની એમની જોબ છોડી દીધી અને દુનિયા ફરવા નીકળી પડ્યા. થોડાક જ સમયમાં એમને રિયાલિટીનો ભાન થયું. એમને ખબર પડી કે ભાઈ હવે તો આપણી પાસે પૈસા ખૂટવા લાગ્યા છે, તો કંઈક તો કરવું પડશે ને. એટલે એમણે વિચાર કર્યો કે આઈટી અને સોશિયલ મીડિયા સેક્ટરમાં કામ કરવાનો આપણો અનુભવ આટલો સારો રહ્યો છે તો ફેસબુકમાં આપણને કામ મળી જવું જોઈએ. અને આ બંને મિત્રોએ ફેસબુકમાં જોબ માટે અપ્લાય કર્યું. પણ અનફોર્ચ્યુનેટલી એમને ત્યાં આગળ જોબ ના મળી અને હવે સર્વાઈવલના ઇશ્યુઝ આવી ગયા. જાન્યુઆરી 2009 કુમ અને એક્ટન આ બંને આઈફોન ખરીદ્યો. આઈટી પ્રોફેશનલ્સ હોવાના કારણે સ્વાભાવિકપણે જ એમને એપ્સમાં રસ પડે અને આ બેઉને સમજાયું કે એક સ્ટ્રોંગ એપ્લિકેશન જેને દુનિયાભરના 8 અબજ લોકો જો એપ સ્ટોરમાંથી ડાઉનલોડ કરી શકે એવી કોઈ વ્યવસ્થા ઉભી કરવામાં આવે તો કેવું રહે. અને આ આખા વિચારનું પોટેન્શિયલ કેટલું જોરદાર છે. એટલે આ બંને મિત્રોએ રેગ્યુલરલી એમના બીજા એક મિત્ર એલેક્સ ફિશમેનને મળીને એની સાથે આઈડિયા ડિસ્કસ કર્યો, જેમાં એમનો વિચાર એક એવી નવા પ્રકારની મેસેજિંગ એપ્લિકેશન વિકસાવવાનો હતો કે જેમાં કોઈ પણ એડ્સ ના હોય, કોઈ પણ ગેમ્સ ના હોય અને કોઈ પણ ગિમિક્સ ના હોય, માત્ર સંદેશાઓની આપલે થઈ શકતી હોય. આ વિચારને ડેવલપ કરવા માટે એમને સમજાયું કે એમને એક આઈફોન ડેવલપરની જરૂર પડશે અને ઇન્ટરનેટના માધ્યમથી જ એમને એક રશિયન ડેવલપર ઇગોન સોલોમાનિકોવ મળી ગયો, જેની સાથે મળીને એમણે 24 ફેબ્રુઆરી 2009 દિવસે કેલિફોર્નિયામાં whatsapp.inc નું રજિસ્ટ્રેશન કરાવ્યું. જોકે એમના માટે આ રસ્તો જેટલો આસાન નહોતો જેટલો આપણને લાગી રહ્યો છે. વોટ્સએપ એપ્લિકેશનના શરૂઆતના વર્ઝન્સમાં વારંવાર પ્રયત્ન કરવા છતાં પણ એ ક્રેશ થઈ જતા અને એટલા માટે એક સમય એવો આવી ગયેલો કે કુમે વોટ્સએપને છોડવાનું વિચારી લીધેલું. એને એવું વિચારી લીધેલું કે વોટ્સએપનો આઈડિયા આપણે પડતો મૂકીએ અને વળી પાછી એક જોબ શરૂ કરી દઈએ, કારણ કે આવી રીતે તો આપણે સર્વાઈવ નહીં કરી શકીએ. પણ એક્ટને એ સમયે કુમને સમજાવ્યો અને ધીરજ રાખવાનું કહ્યું. June 2009 એપલે આઈફોન માટે એક ફીચર લોન્ચ કર્યું જેનું નામ હતું પુશ નોટિફિકેશન. આ પુશ નોટિફિકેશન એટલે શું? કે જેમાં તમે એપ્લિકેશન યુઝ ન કરતા હો, કોઈ પણ પ્રકારની એપ્લિકેશન, ત્યારે એની અંદર જો કોઈ પણ અપડેટ આવે તો પણ તમને એનું નોટિફિકેશન તમારી સ્ક્રીન પર આવી જાય. આ વિચાર અત્યારે સાંભળવામાં આપણને આપણી રૂટીન લાઈફનો હિસ્સો લાગે છે, રાઈટ? પણ 2009 સાલમાં આ તદ્દન નવો આઈડિયા હતો. કુમે આ જ વિચાર અને આ જ ફીચરને વોટ્સએપમાં પણ એડ કર્યું અને વોટ્સએપ 2.0 વર્ઝન લોન્ચ કર્યું. સડનલી એણે જોયું કે એના યુઝર્સ વધીને 2.5 લાખ જેટલા થઈ ગયા અને એના પછી એણે ક્યારેય પાછું વળીને નથી જોયું.
વર્ષ દર વર્ષ વોટ્સએપમાં નવા નવા એડિશન થતા રહ્યા અને એ હદે આપણી લાઈફનો હિસ્સો બની ગયું કે હવે કદાચ આપણા જીવનમાંથી કાઢી નાખવું ઓલમોસ્ટ મુશ્કેલ બની જાય. પછી ભલે ને એ આપણી બહુ જ અંગત માહિતી અથવા પર્સનલ ઇન્ફોર્મેશનનો વેપાર કરીને પૈસા કેમ ના કમાતું હોય. રેડિયો સિટી વાર્તા .com માં આજની વાર્તા ધ ઇન્સેપ્શન ઓફ વોટ્સએપ તમને કેવી લાગી મને વોટ્સએપ કરીને જણાવજો. હા, 7573911911 મારો નંબર છે. મારું નામ છે પૂજા. ગુડ મોર્નિંગ.